નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ. હું છું રોમા અને રોમાસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સેવસર બધાના ઘરે બનતું જ હોય છે, પણ મારી આ રીતથી તમે એકવાર જરૂરથી બનાવી જોજો. અને જો રેસીપી ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં હાફ કપ સફેદ વટાણા લીધા છે, જેને મેં 4 થી 5 કલાક માટે પલાળી રાખ્યા હતા અને તેનું પાણી કાઢી અને હવે કુકરની અંદર ઉમેરી દઈએ અને તેની અંદર પાણી ઉમેરી દઈએ. પાણી વટાણા ડૂબે તેની ઉપર થોડુંક અમથું રહે ને તેટલું જ પાણી ઉમેરવાનું છે, વધારે નહીં. અને તેની અંદર મીઠું ઉમેરી દઈએ અને એક આ નાનો બટાકો લીધો છે. બટાકાને પણ તેની સાથે જ બાફી લેવાનો છે વટાણાની સાથે, અને તેને મીડિયમ ગેસ ઉપર 3 વિસલ વગાડી લેવાની. તો વટાણા બફાઈ ગયા છે અને હવે આપણે કુકર ખોલી લઈએ. અને જો ના બફાય તો તમારે બીજી 2 વિસલ વધારે વગાડી લેવાની. તો જુઓ, સરસ રીતે આપણા વટાણા બફાઈ ગયા છે અને હવે તેની અંદરથી આપણે બટાકાને પણ બહાર કાઢી લઈએ. તો અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેની અંદર રાઈ, જીરું થોડુંક બંને 1/4 જેટલું રાઈ અને જીરું ઉમેરી દેવાનું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની. હિંગ ઉમેરજો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને હાફ ટીસ્પૂન લસણની પેસ્ટ, 1/4 ટીસ્પૂન આદુની પેસ્ટ, અને 1 ટેબલ સ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની. એટલે કે 2 લીલા મરચાં તમે વાટશો એટલે 1 ટેબલ સ્પૂન પેસ્ટ બની જશે. આ બધી વસ્તુને સરસ રીતે આપણે 1 મિનિટ માટે સાંતળી લેવાની છે. અને સતરાઈ જાય એટલે તેની અંદર હાફ કપ ડુંગળી લીધી છે અને ડુંગળીને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાની છે. બધી વસ્તુનું માપ એક સરખું જ રાખ્યું છે. વટાણા હાફ કપ, ડુંગળીને હાફ કપ, ટામેટું ઉમેરીશું આપણે. તો જુઓ, ડુંગળી સરસ આપણી સતળાઈ ગઈ છે, ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે તેની અંદર હાફ કપ ટામેટું ઉમેરી દઈએ અને તેની અંદર ટામેટું સરસ રીતે જલ્દી કૂક થાય એટલા માટે તેની અંદર મીઠું ઉમેરી દીધું. થોડુંક અમથું જ મીઠું ઉમેરવાનું, સ્વાદ ગ્રેવી પૂરતું જ, કારણ કે વટાણાની અંદર આપણે ઉમેર્યું છે. 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી દેવાની. હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી દેવાનો અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું અને 1/2 ટીસ્પૂન સેવસળનો મસાલો ઉમેરી દેવાનો. અને જો તમારે તીખાશ વધારે જોઈતી હોય ને તો તમારે મરચાંને અડધું કરી દેવાનું. થોડું તીખું મરચું ઉમેરવાનું અને થોડું કાશ્મીરી મરચું ઉમેરવાનું. અહીંયા મેં ગ્રીન મરચું ઉમેર્યું છે એટલે લીલું મરચું તીખું જ હોય છે, એટલે મેં તેની અંદર લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે. અને હવે જે એક બટાકો બાફ્યો હતો ને તેને તેની અંદર હાથથી મસળી અને ઉમેરી દઈએ અને તેને આ રીતે દબાવતા જઈ અને ગ્રેવીની સાથે મિક્સ કરી દેવાનું અને 1 મિનિટ માટે થવા દેવાનું. ત્યાર પછી તેની અંદર આપણે ગરમ પાણી રેડીશું. ગરમ પાણી જ રેડજો. ગરમ પાણી કોઈ પણ શાકમાં હોય કે ગ્રેવી બનાવતા હોય ને તમે તો ગરમ પાણી એડ કરવાનું, જેનાથી શાકનો ટેસ્ટ તેવો ને તેવો રહે છે મસાલાનો. કારણ કે જો ઠંડુ રેડીએ તો તે ગરમ થાય ત્યાં સુધીમાં આપણા મસાલા બળી જતા હોય છે, ટેસ્ટ સારો નથી લાગતો. તો હવે તેની અંદર જે વટાણા બાફીને રાખ્યા છે આપણે તે વટાણા ઉમેરી દઈએ અને તેને સરસ રીતે હલાવી દઈએ અને હલાવી અને તેને 20 મિનિટ માટે ધીરા ગેસ ઉપર ઉકળવા દેવાનું છે. તો ઉકળે છે ત્યાં સુધી આપણે તરી બનાવી લઈએ. તો અહીંયા મેં 10 થી 15 કળી લસણની લઈ લીધી છે, નાની મોટી છે એટલે મેં તે રીતની લીધી છે. તમારે મોટી હોય તો ઓછી લેવાની. અને તેની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લેવાનું. અહીંયા તમારે કાશ્મીરી લાલ મરચું જ વાપરવાનું છે. તો જુઓ, 3
ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દીધું અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને તેની સરસ એક પેસ્ટ બનાવી દેવાની છે. તો જુઓ પેસ્ટ બની ગઈ છે સરસ લસણ અને મરચાંની. તો હવે તેને આપણે પાણીનો ભાગ છે તે નીકળવા માટે તેને શેકવાની છે. તો અહીંયા 1 ટેબલસ્પૂન તેલ લીધું છે અને તેની અંદર આ પીસેલી પેસ્ટ ઉમેરી દેવાની અને તેને સરસ રીતે આપણે સાતળી લેવાની છે કે જ્યાં સુધી તેની અંદરથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાની છે. અને અહીંયા થોડુંક અમથું મીઠું પણ ઉમેરી દેજો. તો જુઓ આ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેને ગેસને બંધ કરી દઈશું. આ આપણી તરી બનીને તૈયાર થઈ ગઈ છે સેવઉસળની. અને અહીંયા આ બાજુ સેવઉસળ પણ આપણું ધીરા ગેસ ઉપર સરસ રીતે ઉકળી અને તૈયાર થઈ ગયું છે. તો તેની અંદર 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો નાનું લીંબુ છે તેનો ફાચરો મેં નિતારી દીધો છે. અને 1/2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. આ બધા જે મરચાં, મીઠા, લીંબુ, ખટાશ ઉમેરીને તે બધાને બેલેન્સ કરશે. અને જો બધું બેલેન્સ હોય ને તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. તો ખાંડ ઉમેરવી. તો જુઓ સરસ ગ્રેવી સાથે થીક એટલે માપની ગ્રેવી સાથે આપણું સેવસળ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો આ રેસીપી તમે એકવાર તમારા ઘરે બનતું જ હશે, પણ આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તેની ઉપર મેં સેવો અને કાચી ડુંગળી સમારેલી ઉમેરી દીધી છે. તો થેન્ક યુ ફોર વોચિંગ.